વેલકમ માય ડિયર સ્ટુડન્ટ્સ, એબી સ્કૂલ નવસારીની ઓનલાઈન લેક્ચર સિરીઝની અંદર હું કે.જે. ગોસ્વામી તમારું સ્વાગત કરું છું. મિત્રો, છેલ્લા લેક્ચરની અંદર આપણે જોયું તો ફેરાડેનો પ્રયોગ. આ વખતે ત્યારે મેં તમને વાત કરેલી હતી કે અલ્ટિમેટલી ઇલેક્ટ્રોનની શોધનો જે શ્રેય છે એ કોને જાય છે? સર જે.જે. થોમ્સનને. ક્લિયર? તો આજે થોમ્સને શું કરેલું હતું, કેવો પ્રયોગ કરેલો હતો એની આપણે વાત કરવાના છીએ. ફેરાડેના પ્રયોગથી આપણને એટલી તો ખ્યાલ આવી ગયો હતો, એના બીજા જે અવલોકનો પણ આપણે જોયા હતા એના પરથી કે ભાઈ અલ્ટિમેટલી કેથોડ રેઝ જે છે એ મેટર પાર્ટિકલ્સના રેઝ છે, એટલે કે એની અંદર મેટર સંકળાયેલું છે, દ્રવ્ય સંકળાયેલું છે. હવે દ્રવ્ય જે છે એ કેવી રીતે અસર કરે છે, દ્રવ્ય શું છે, કેવા પ્રકારનું છે, એની થોડીક માહિતી મેળવવા માટે આપણે જે.જે. થોમ્સન નામના વૈજ્ઞાનિકે કેટલાક પ્રયોગો કર્યા. તો એ પ્રયોગ આપણે જોવાનો છે. તો જે.જે. થોમ્સનનો ઇલેક્ટ્રોનનો વીજભાર અને દળ માટેનો ગુણોત્તર મેળવવાનો પ્રયોગ બનો. હવે આ વીજભાર અને દળ બંનેનો ગુણોત્તર મેળવવાનો છે. તેને શું કહીશું? ઇલેક્ટ્રોનનો વીજભાર E અને ઇલેક્ટ્રોનનું જે દળ છે એને Me વડે દર્શાવવામાં આવે. તેને શું કહેવાય? E/me નો ગુણોત્તર. એને ઇલેક્ટ્રોનનો ચાર્જ માસ રેશિયો પણ કહેવામાં આવે. ક્લિયર? તો એ રેશિયો આપણે શોધવાનો છે. તો કેવી રીતે એને શોધો, તો એની વાત આપણે કરવાની છે. પહેલી વાત કે સર જે.જે. થોમ્સન. હવે જે.જે. થોમ્સનમાં જે શું છે, તો એનું નામ અલ્ટિમેટલી હતું જોસેફ જોન થોમ્સન. ક્લિયર? એટલે એને ટૂંકમાં કહેવામાં આવે છે જે.જે. થોમ્સન. ક્લિયર છે મિત્રો? તો આ જે.જે. થોમ્સન નામના વૈજ્ઞાનિકે કેથોડ કિરણ નળીમાં વિદ્યુતીય ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્રને એકબીજાને લંબ લાગુ પાડી અને E/me નો ગુણોત્તર મેળવો, એટલે કે ચાર્જ અને દળનો ગુણોત્તર મેળવો. કેવી રીતે? તો મિત્રો, કેથોડ કિરણ નળી જે છે એ આ પ્રકારની જ હતી, તમને ખ્યાલ છે. હવે એને શું કરી દીધું, આ કેથોડ, આ એનોડ, કેથોડ અને એનોડ, બરાબર? તો એને બહુ નાનકડા એવા લિમિટેડ ક્ષેત્રની અંદર લઈ લીધા. કેથોડ એનોડ જે છે એની અંદર એક હોલ રાખી દીધો છે અને પાછળનો જે ભાગ છે એને થોડો બ્રોડ કરી અને પ્રસ્ફુરણ પડદો મોટો ત્યાં ગોઠવેલો છે, જેથી કરીને કેથોડ કિરણોનો અભ્યાસ આ જગ્યાએ કરી શકાય. ક્લિયર છે? રચનાની અંદર વધારે માહિતી આપણે મેળવીએ. બીજી વાત, તેણે કેટલીક વસ્તુ નોંધી. આપણે જોયું હતું કે કેથોડ કિરણો જે છે એ કેથોડ કિરણો ઉપર આપણે કેટલોક અભ્યાસ કરેલો હતો કે કેથોડ કિરણો જે છે એના માર્ગમાં જો વિદ્યુતીય ક્ષેત્ર લાગુ પાડવામાં આવે તો તે વિચલન અનુભવે છે, ચુંબકીય ક્ષેત્ર લાગુ પાડવામાં આવે તો તે વિચલન અનુભવે છે. તો આ વિચલનની જે માત્રા છે, એટલે કેટલું વિચલન થશે ઉપર તરફ, નીચે તરફ, ગમે તે તરફ, તો એ વિચલન કેટલું થશે એ કોના ઉપર આધાર રાખે? કારણ કે આપણને એ વસ્તુની ખ્યાલ આવી ગયો હતો કે અલ્ટિમેટલી કેથોડ કણો કંઈક નાના નાના કણો ધરાવે છે, દ્રવ્યના પાર્ટિકલ્સ ધરાવે છે. તો એ કોના ઉપર આધાર રાખશે? એનું જે ડિફ્લેક્શન છે તે ઉપર અથવા તો નીચેની સાઈડે. તો તેણે નોંધ્યું કે વિદ્યુતીય કે ચુંબકીય ક્ષેત્રમાં થતું વિચલન કેટલીક બાબતો ઉપર આધાર રાખે. કઈ? તો એક બાબત હતી કણોના વીજભાર. મિત્રો, વીજભાર જેટલો વધારે હશે એટલું આકર્ષણ કેવું હશે? વધારે. એટલું અપાકર્ષણ કેવું હશે? વધારે. એટલે વીજભાર વધારે તો ડિફ્લેક્શન પણ વધારે હશે કોઈ અચળ ચુંબકીય કે વિદ્યુતીય ક્ષેત્રની અંદર. એ વસ્તુ આપણને ખ્યાલ આવે. ક્લિયર છે મિત્રો? નેક્સ્ટ પોઈન્ટ એક બીજી રીતે કહી દઉં તમને. માનો કે મારી પાસે એક ચુંબક છે, એનો નોર્થ પોલ મેં લીધેલો છે. ક્લિયર? હવે મારી પાસે કોઈ એક ઓબ્જેક્ટ છે લોખંડનું. ક્લિયર? લોખંડનું ઓબ્જેક્ટ છે તો અલ્ટિમેટલી એ આના તરફ આકર્ષણ અનુભવશે, નો ડાઉટ આકર્ષણ અનુભવશે. ક્લિયર? પણ હું બીજું ઓબ્જેક્ટ જે છે લોખંડના બદલે કોઈ બીજું ચુંબક જ લઉં અને એના ઉપર લઈ લઉં સાઉથ પોલ, એટલે કે આના કરતા ઓપોઝિટ ચુંબકીય ક્ષેત્ર. તો આ બંને વચ્ચે પણ આકર્ષણ થવાનું છે. મિત્રો, આની જે પ્રબળતા છે એની અંદર મેં કોઈ ફેરફાર કર્યો નથી, પણ અહીંયા જે ચુંબક હતું એના જે ચુંબક નહોતું, એટલે કે લોખંડ હતું કે જેના ઉપર કોઈ ચુંબકીય ક્ષેત્ર નથી એમ ગણો, તો એની અંદર મેં શું કર્યું? એક ચુંબક લઈ લીધું કે જેના ઉપર કઈ પ્રબળતા છે નોર્થ પોલને આકર્ષવાની. તો હવે આકર્ષણ તો લાગશે, પણ પહેલા કરતા કેવું લાગશે? વધારે. ક્લિયર? બીજી વાત કરીએ, આના કરતા મોટું ચુંબક લઈ લો, આકર્ષણ કેવું થઈ જશે? હજુ વધી જશે. મિત્રો, આપણું નોર્થ પોલ એટલે કે આ ચુંબક તો એનું એ જ છે. તો અહીંયા જેમ પ્રબળતા વધે, હવે આ જે છે એને તમે જો કોઈ કેથોડ પાર્ટિકલ માની લો કે જેના ઉપર માઇનસ ચાર્જ છે, તો આ માઇનસ ચાર્જ વધારે
તો ડિફ્લેક્શન એટલે કે આકર્ષણ વધારે કે અપાકર્ષણ વધારે, અને આ માઇનસ ચાર્જ ઓછો તો આકર્ષણ કે અપાકર્ષણ કેવું થશે? ઓછું થશે. ક્લિયર છે મિત્રો? આ વસ્તુ ખ્યાલ આવી ગયો છે તમને. નેક્સ્ટ પોઈન્ટ, કણોના દળ ઉપર. કણોના દળ ઉપર પણ એનું વિચલન આધાર રાખે છે. કારણ શું હશે મિત્રો? કારણ એક જ, મોમેન્ટમ. ક્લિયર? કોઈ પણ વસ્તુ, માનો કે સિમ્પલ છે આપણી પાસે, માનો કે મારી પાસે એક નાનકડો એવો ચોક છે. ક્લિયર? આ ચોક જે છે એ કોઈ માર્ગમાં ગતિ કરતો હોય, જો મારે એનો માર્ગ જે છે એ વિચલન કરવું હોય તો હું વિચલન કરી શકું. ક્લિયર? તો હું થોડુંક એવું બળ લગાડીશ તો એનો માર્ગ જે છે એ બદલાઈ જશે. પણ જો મારી પાસે કોઈ બોલ હોય, બરાબર, એટલા જ વેગથી આવે છે, તો એનો માર્ગ મારે વિચલન કરવો હોય તો બળ લગાવીશ, વિચલિત થશે, પણ જેટલો ચોકનો છે, ચોક જે છે આટલું વિચલન અનુભવતું હોય તો બોલ જે છે, બરાબર, ચોક અને બોલ બંને રાખીએ તો અલ્ટિમેટલી ચોકનું વિચલન આટલું થતું હશે, બોલનું થોડુંક થશે. ક્લિયર? એટલે વિચલનની માત્રા કેવી થઈ જશે? ઓછી. કારણ દળ વધી ગયું. દળ વધી ગયું તો એનું મોમેન્ટમ વધી જાય. મોમેન્ટમ વધી જાય તો એનું ડિફ્લેક્શન થાય નહીં, ઓછું થાય. ક્લિયર? એ સીધી રેખામાં ગતિ કરવાનો ગુણધર્મ ધરાવે, જેને આપણે જડત્વ પણ આપણે કહી શકીએ. ક્લિયર? તો એ ડિફ્લેક્ટ નહીં થાય. બીજી વસ્તુ, પૃથ્વીને આપણે હલાવી હોય તો એના ઉપર બળ લગાવીને આપણે હલાવી શકીશું નહીં. કારણ એની પાસે દળ છે, એની પાસે બળ છે, મોમેન્ટમ છે, જેને તમે ડિફ્લેક્ટ કરી શકો નહીં. એની સામે જો કોઈ નાનકડું એવું ઓબ્જેક્ટ હોય અથવા તો કોઈ ઉલ્કા હોય, તો ઉલ્કાને તમે કોઈ મિસાઇલથી અથવા તો કોઈ પણ ઓબ્જેક્ટથી જો હિટ કરી દો, અથવા તો આપણા જ સેટેલાઇટ છે, બરાબર, એને જો તમે હિટ કરી દો તો એ તરત જ પોતાના માર્ગમાંથી વિચલન અનુભવશે. એના માટે એટલું બળ પૂરતું છે. તો આ વસ્તુ છે, જેમ દળ વધારે એમ તેનું ડિફ્લેક્શન કેવું થશે? ઓછું. એટલે જેમ જેમ કણોના દળ વધારે હશે એમ વિચલન ઓછું થશે, જેમ કણોના દળ ઓછા હશે એમ વિચલન વધારે થશે. એટલે જો કોઈ જગ્યાએથી હું માનો કે મારી પાસે એક આ કણ છે અને એક બીજું મોટું કણ છે. ક્લિયર? તો આ જે છે એ માર્ગમાંથી માનો કે આટલું વિચલન અનુભવતું હોય તો આ જે કણ છે એ માત્ર આટલું જ વિચલન અનુભવશે, ઓછું. ક્લિયર? તો અહીંનો એંગલ તમે જુઓ અને અહીંનો એંગલ તમે જુઓ. ક્લિયર? વિચલન કેવું થયું છે? ઓછું. દળ વધારે છે માટે. ક્લિયર? નેક્સ્ટ પોઈન્ટ, વિદ્યુતીય અને ચુંબકીય ક્ષેત્રની પ્રબળતા પર. હવે આ ઉલટું સુલટું થઈ ગયું. ક્લિયર? એટલે જે મેં નોર્થ પોલ અને સાઉથ પોલ ની વાત કરી હતી એ રીતે હવે પહેલામાં મેં શું કરેલું હતું કે ઉપરનું જે ચુંબકીય ક્ષેત્ર હતું એ અચળ રાખેલું હતું, હું નીચે ચેન્જ કરતો હતો. ક્લિયર? એ માનો કે આપણે ધન વીજપા લઈએ કે જે અચળ વોલ્ટેજ છે, અને હવે હું નીચે ચેન્જ કરું, એટલે કે અહીંયા મેં ચેન્જ કર્યું હતું કે માઇનસ ચાર્જ છે એની માત્રામાં વધારો ઘટાડો કરું. હવે હું શું કરું છું? આને અચળ રાખી દઉં છું. જો હું આની માત્રા વધારું, એટલે કે અહીંયા પ્લસ ચાર્જ છે એ વધારી દઉં, તો આકર્ષણની અંદર શું થશે? વધારો થવાનો છે, જે તમે જોઈ શકો છો. ક્લિયર છે મિત્રો? સમજાઈ ગયું છે આશા રાખું. એક વાત ક્લિયર? હવે આ જે અવલોકનો છે કે આ વસ્તુ જે એને નોંધેલી છે, આ વસ્તુને એને ક્યાં એપ્લાય કરી? આપણા કેથોડ કિરણો ઉપર. હવે ડિફ્લેક્શનની માત્રા, કેટલું ડિફ્લેક્શન થાય છે એના ઉપરથી આપણે એ શોધી શકીએ કે નહીં કે અહીં કેટલું દળ હશે, કારણ કે દળ ઉપર ખાસ કરીને આધાર રાખે છે. એના ઉપરથી આપણે એ પણ શોધી શકીએ કેટલો ચાર્જ હશે, કારણ કે ચાર્જ ઉપર પણ આધાર રાખે છે. તો અલ્ટિમેટલી કેટલાક કેલ્ક્યુલેશન દ્વારા તમે ચાર્જ અને માસ બંનેના રેશિયોની ગણતરી કરી શકો. તો કેવી રીતે એ આપણે હવે જોવાના છે. તો નેક્સ્ટ પોઈન્ટ ઉપર જઈએ આપણે, રચના. રચનાની અંદર જો વાત કરીએ મિત્રો, તો આ જે છે એના એપરેટસની રચના છે. ક્લિયર? અલ્ટિમેટલી જે ફેરાડેનો પ્રયોગ કર્યો હતો એની અંદર જે વિદ્યુત વિભાર નળી હતી એ જ પ્રકારનો પ્રયોગ છે, પણ થોડુંક એની અંદર શું છે? ડિફ્લેક્શન કરેલું છે. બરાબર? તો એની અંદર થોડું મોડિફિકેશન કરેલું છે. શું મોડિફિકેશન છે જોઈએ મિત્રો? આ છે વિદ્યુત વિભાર નળી કે જેની અંદર શું છે? કેથોડ અને એનોડ છે. એને પાછળની સાઈડે એને શું કરી દીધું? વધારે એક્સટેન્ડ કરી દીધું. ક્લિયર? અને પાછળ એક ગોળા જેવું કે શંકુ આકારનું એક રચના કરી, જેની અંદર મોટો પ્રસ્ફોરણ પડદો લગાવી દીધેલો છે. ક્લિયર? હવે આ જે નળી છે એ નળીની આ રીતે, બરાબર, માનો કે અહીંયા નળી હોય, બરાબર, તો એ નળીની આ રીતે ચુંબકીય ક્ષેત્ર એપ્લાય કર્યું અને ઉપરથી
ઉપર નીચે આવી રીતે વિદ્યુતીય ક્ષેત્ર એપ્લાય કર્યું. એનો મતલબ તમે એમ કહી શકો કે નહીં, આ વિદ્યુતીય ક્ષેત્ર છે ને આ ચુંબકીય ક્ષેત્ર છે, એટલે વિદ્યુતીય ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર એકબીજાને લંબ હશે કે નહીં? ક્લિયર? તો આ રીતે 3 ડાયમેન્શનમાં વિચારવાનું છે મિત્રો. આ સરળ આકૃતિ છે, આ રીતે તમે સમજી શકો એટલા માટે આપણે દોરેલી છે. વધારે 3 ડાયમેન્શન આકૃતિ દોરવાની કોઈ જરૂર નથી. અને બીજું તમે જોઈ પણ શકતા હશો કે અલ્ટિમેટલી આ રચના કેવા પ્રકારની છે. તો તમે બરાબર જોઈ અને સમજી શકો કે અલ્ટિમેટલી રચના કેવી રીતે કરેલી છે. ક્લિયર છે મિત્રો? તો હવે પછી આપણે એના અવલોકનો વિશે જોઈએ. મિત્રો, જો આપણે અવલોકનોની વાત કરીએ તો આ જે રચના છે એના ઉપરથી એને કયા અવલોકનો લીધા, તો એની વાત કરીએ તો જો સૌપ્રથમ એને શું કર્યું હશે તો કે વિદ્યુત ભાર લાગુ પાડી અને કેથોડ કિરણો ઉત્પન્ન કર્યા હશે. કેથોડ કિરણો આ જે હોલ છે એ હોલ મારફતે ક્યાં આવ્યા હશે? ZNS ની અંદર, એટલે કે ZNS નો જે પ્રસ્ફુરણ પડદો છે ત્યાં ઝબકારો કર્યો હશે. હવે એને શું એનાલાઇઝ કરવાનું છે? વિદ્યુતીય ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર લાગુ પાડવાનું છે. તો હવે એને શું કરેલું છે? હવે એ વસ્તુ જોઈએ. માત્ર વિદ્યુતીય ક્ષેત્રની હાજરીમાં કેથોડ કિરણો બિંદુ A પાસે અથડાય છે. થોડીક વાર ભૂલી જાઓ કે ચુંબકીય ક્ષેત્ર છે, લાગુ નથી પાડેલું, તો ત્યારે શું થાય છે તો કે આ જે વિદ્યુતીય ક્ષેત્ર છે એની વાત આપણે કરેલી હતી કે કેથોડ કિરણો ઋણભારિત છે, માટે કોના તરફ આકર્ષાશે? ધન ધ્રુવ તરફ. ક્લિયર? એટલે બિંદુ A પાસે અથડાય છે. બીજી વાત, માત્ર ચુંબકીય ક્ષેત્રની હાજરીમાં કેથોડ કિરણો બિંદુ C પાસે અથડાય છે. તો જો આને હટાવી લો, એટલે કે આ વસ્તુ જે છે એને ઓફ કરી દો, ચુંબકીય જે વિદ્યુતીય ક્ષેત્ર છે એ ના લાગુ પાડો, કળ બંધ કરી આપો, તો માત્ર ચુંબકીય ક્ષેત્રમાં ક્યાં અથડાશે? C બિંદુ પાસે અથડાશે. ક્લિયર? તો તમે જમણા હાથના સ્ક્રૂના નિયમ મુજબ શીખી શકો, એ ફિઝિક્સની વસ્તુ છે. ક્લિયર છે મિત્રો? બરાબર. તો ચુંબકીય ક્ષેત્રની અંદર એ ક્યાં અથડાશે? C બિંદુ પાસે અથડાય છે. નેક્સ્ટ પોઈન્ટ. હવે શું કરવાનું છે જોજો. હવે આ જે ચુંબકીય ક્ષેત્ર છે તો અચળ છે, બરાબર? નોન ચુંબકીય ક્ષેત્ર છે. હવે તમારે આ વિદ્યુત ભારને વધારી ઘટાડીને એવો પ્રયત્ન કરવાનો છે. તમે એક વસ્તુ જોઈ કે ચુંબકીય ક્ષેત્ર ઉપર તરફ ખેંચે છે, ચુંબકીય ક્ષેત્ર નીચે તરફ ખેંચે છે અને વિદ્યુતીય ક્ષેત્ર ઉપર તરફ ખેંચે છે કેથોડ કિરણોને. તો તમારે શું કરવાનું છે? ચુંબકીય ક્ષેત્ર લાગુ પાડો એટલે C બિંદુ પાસે આવી ગયા. હવે ધીમે ધીમે વિદ્યુતીય ક્ષેત્ર વધારતા જવાનું, એટલે કે વિદ્યુતના વોલ્ટેજ વધારતા જવાના. વધારતા જશો એટલે શું થશે તો કે ધીમે આ જે કેથોડ કિરણો જે C બિંદુ પાસે હતા ધીમે ઓછું વિચલન કરતા જશે, કારણ કે એને ઉપર તરફ જવું છે. ક્લિયર? કારણ કે આ વસ્તુ એને ઉપર તરફ ખેંચશે. તો શું કરવાનું છે? ધીમે વિદ્યુતીય ક્ષેત્ર વધારતા જાઓ અને કોઈ એક બિંદુ પાસે, હવે એક બિંદુ કયું હશે તો કે તમે આ બધું ગેરહાજર કરી દો અને હોલમાંથી સીધું બીમ જ્યાં પડતું હતું એ વિદ્યુતીય અને ચુંબકીય ક્ષેત્રની ગેરહાજરી હતી ત્યારનું બિંદુ થશે. તો એને સમતુલ્ય બિંદુ જો આપણે કહીએ, તો જ્યારે આ C બિંદુ ધીમે ઉપર જતું B બિંદુ ઉપર સંપાત થાય, એટલે કે કહી શકાય કે એ સ્થિતિમાં વિદ્યુતીય ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર કેવું બને છે? સમતુલ્ય બને છે. તો એ આપણો ત્રીજો પોઈન્ટ છે. વિદ્યુતીય અને ચુંબકીય ક્ષેત્રની સમતુલન સ્થિતિમાં તેનો બિંદુ B પાસે અથડાય છે, કે જે તમે જોઈ શકતા હશો મિત્રો. ક્લિયર છે? હવે આ સમતુલ્ય સ્થિતિની અંદર એને એટલો ખ્યાલ આવી ગયો હશે કે મેં કેટલું વિદ્યુતીય ક્ષેત્ર લાગુ પાડ્યું, એને એ ખ્યાલ આવી ગયો હશે કે ચુંબકીય ક્ષેત્ર કેટલું હશે. બંને વસ્તુ કેવી હશે? એના માટે નોન હશે. તો વિદ્યુતીય ક્ષેત્રને તેને ચુંબકીય ક્ષેત્ર તરફ આકર્ષવા માટે અલ્ટિમેટલી કેટલું બળ લગાડવું પડ્યું એના આધારે ચોક્કસ ગણતરીઓ કરી અને J.J. થોમ્સને ઇલેક્ટ્રોનના વીજભાર અને માસ બંનેનો રેશિયો મેળવેલો છે. થોડી ગણતરીઓ કોમ્પ્લિકેટેડ છે, આપણે કોઈ યાદ રાખવાની જરૂર નથી. આપણે માત્ર E/me નો રેશિયો યાદ રાખવાનો છે. તો એ શું હશે આપણું પરિણામ? શું કહે છે પરિણામ આપણને? જોઈએ. J.J. થોમ્સને ઘણી બધી ગણતરીઓ પરથી E/me નો રેશિયો મેળવો. E/me
એ રેશિયો શું મળે છે ઇલેક્ટ્રોન્સ માટે અથવા તો કેથોડ કિરણો માટે એ મળે છે તમને મિત્રો યાદ રાખવાનું છે, ઘણીવાર એમસીક્યુ માં પણ પૂછાઈ જાય 1.758820 into 10⁻11 માત્ર આટલું જ નહીં મિત્રો, એનો યુનિટ એકમ પણ યાદ રાખવાનો છે મિત્રો, એ છે કુલમ પર કેજી. આટલો મળે છે. હવે આની અંદર E શું છે, જ્યાં E એ શું છે ઇલેક્ટ્રોન નો વીજભાર, Me શું છે ઇલેક્ટ્રોન નું દળ. ક્લિયર? તો આખા પ્રયોગ પરથી જે થોમ્સને શું મેળવી લીધું છે E/me નો રેશિયો મેળવી લીધો છે. હવે આ રેશિયો ઉપરથી મિલિકનના પ્રયોગ દ્વારા આપણે ઇલેક્ટ્રોનનો ચાર્જ મેળવવાનો છે, તો એ આની પછીનો પ્રયોગ છે. ક્લિયર? તો આશા રાખું કે આ વસ્તુ બરાબર સમજાઈ ગઈ હશે, વિઝ્યુઅલાઇઝ પણ બરાબર કરી હશે, જેથી કરીને તમારો જે કોન્સેપ્ટ છે દ્રઢ થાય અને બરાબર તમે એને સમજી શકો. ક્લિયર છે મિત્રો?